કેમ છો મિત્રો? મજામાં? આજે આપણે વાણિજ્ય સંચાલનના અંતિમ પાઠ એટલે કે 12મા પ્રકરણના કેટલાક ટૂંકા પ્રશ્નો જોઈશું. એટલે કે ધંધાકીય પર્યાવરણ જેનો ગુણભાર છે 8 માર્ક. મિત્રો આ સાથે આપણા આ વાણિજ્ય સંચાલનના તમામ પ્રકરણો આપણી આ યુટ્યુબ ચેનલમાં અવેલેબલ છે. તો જોતા રહો, લાઈક કરતા રહો, શેર કરતા રહો. મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. તો ચાલો મિત્રો આજની સફરને આપણે શરૂ કરીએ જે 3 માર્કના પ્રશ્નોથી.
ધંધાકીય પર્યાવરણના આપણે કેટલાક ટૂંકા પ્રશ્નો જોયા. મિત્રો, વાણિજ્ય સંચાલનના આ અંતિમ પાઠ સાથે આપણે આપણી આ યુટ્યુબ ચેનલમાં વાણિજ્ય સંચાલનનું તમામ મટીરિયલ ઉપલબ્ધ કરાયું છે. તો મિત્રો, બીજા મિત્રોને પણ જણાવો અને અમારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ, થેન્ક યુ.